આ દીકરી એમના પતિ તરીકે સ્વીકાર્યા. હવે આજે ભાઈ લાલજીભાઈ છે, લાલજી કુમાર, હું આજથી તમને મારા ઘરની શોભા ગણું છું. હું તમને મારા ઘરની લક્ષ્મી ગણું છું. હું તમને મારા ઘરની મારી કુળદેવી ગણું છું. હું તમને મારા ઘરની શોભા લક્ષ્મી તરીકે સ્વીકારું છું. હું તમારી સાથે છળ કપટ સાલ બાજીને ગાલ મેલને ગોબા જાળી આ નહીં કરું. હું સાટો પાણી પીને ક્યારેય તમને ઠોહા ઠહેલું નહીં કરું. હું તમને અપશબ્દો નહીં બોલું. હું તમને ઘૂસતા નહીં મારું. હું તમારે રિસામણે જવું પડે એવું પગલું નહીં ભરું. હું તમારી ખાવા પીવા રહેવા જમવાની તમામ જવાબદારી આજથી હું સ્વીકારું છું અને મારા અર્ધાંગની તરીકે હું તમને સ્વીકારું છું. સંપૂર્ણ જવાબદારી તમારી છે અને દુઃખ ન થાય. તમે તમારા એકબીજાને એવું જીવન જીવો, સુખી થાવ, ઘણો આગળ વધો. બીજી કોઈ અંધશ્રદ્ધામાં ક્યાંય પડતા નહીં. કોઈ આ દુનિયામાં ભરવું આપણું પીવું નથી. આ સંવિધાનથી જ આપણું કલ્યાણ થયું છે અને સંવિધાનના હિસાબ જ આપણે અત્યારે સુખી થયા છે. અને આ મહામાનવોના પુસ્તકો વાંચજો અને એને વિચાર